जोहर हाल में चलना जानता है, वही दुनिया बदलना जानता है। वक्त उनका नहीं आता जो इंतज़ार करते हैं, वक्त उनका होता है जो खुद को जीवन युद्ध के लिए तैयार करते हैं। मेरा भाई, ये जीवन एक युद्ध है, अगर इस दुनिया में आगे बढ़ना है तो इस युद्ध में सफल होना है। सो गुड मॉर्निंग, हूँ छू किशन राठौड़ अने आजे छे 4 डिसेम्बर। सो आना जितना भी इम्पोर्टेंट क्वेश्चन निकलता से करंट अफेयर में ते आपणे आ वीडियो में डिस्कस करीशू। अने आ छे अगाउनी परीक्षा पूछायेला खूब ज महत्वना प्रश्नों, जेनो जवाब हूँ तमने वीडियो लास्ट में जणावीश। सो जल्दी ने जल्दी आ चेनल ने सब्सक्राइब करी लेवी। सो आज प्रथम प्रश्न शुरू करिए आपणे। सो आज प्रथम प्रश्न छे कि ताजेतरमां वर्ल्ड डिसेबिलिटी डे क्यारे मनावामां आव्यो, तो 3 ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે। તો દર વર્ષે 3 ડિસેમ્બરના રોજ વર્લ્ડ ડિસેબિલિટી ડે મનાવવામાં આવે છે। વિશ્વ અપંગતા દિવસનો હેતુ એ છે કે જનજાગૃતતા વધારવા માટે, વિકલાંગો લોકોને સમજવા માટે અને સ્વીકારવા અને તેમની સિદ્ધિઓ અને યોગદાનોને ઉજવણી કરવા માટેનો છે મિત્રો। સો થોડુંક રિવિઝન કરીએ તો ઇન્ટરનેશનલ ડે ફોર ધ એબ્યુલેશન ઓફ સેલેબ્રિટી દર વર્ષે 2 ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે। એનો ગુજરાતીમાં થાય છે આંતરરાષ્ટ્રીય ગુલામી નાબૂદી દિવસ। તે ઉપરાંત 2 ડિસેમ્બરના રોજ નેશનલ પોલ્યુશન કંટ્રોલ ડે પણ મનાવીએ છીએ આપણે। તે ઉપરાંત પ્રદૂષણના લીધે થતી સમસ્યાઓને જાગૃતતા માટેનો છે। તે ઉપરાંત દર વર્ષે 1 ડિસેમ્બરના રોજ, મેં દર્શાવ્યું નથી પણ મેં આની પહેલાંના વિડીયોમાં દર્શાવ્યું છે, શું છે, એડ્સ દિવસ મનાવીએ છીએ આપણે 1 ડિસેમ્બરના રોજ, તે તમારે યાદ રાખવાનું છે। જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન। તાજેતરમાં આબુધાબી ગ્રાન્ડ પ્રિક્સ કોણે જીતી? સો તાજેતરમાં જ આબુધાબી ગ્રાન્ડ પ્રિક્સ એ લુઇસ હેમિલ્ટન દ્વારા જીતવામાં આવી છે મિત્રો। તમે જોઈ રહ્યા છો લુઇસ હેમિલ્ટન। સો તાજેતરમાં જ લુઇસ હેમિલ્ટને આબુધાબી ગ્રાન્ડ પ્રિક્સ જીતી લીધી છે, જે એક ફોર્મ્યુલા 1 રેસ હતી અને વર્ષમાં ટોટલ રેસ 21 થાય છે મિત્રો। અને ટોટલ 21 રેસમાં જે પણ ડ્રાઈવર પોઈન્ટ વધારે મેળવે છે, તેનો સરવાળો વધારે થાય છે, તે વર્લ્ડ ચેમ્પિયન જાહેર કરવામાં આવે છે મિત્રો। અને આ વર્ષની આ છેલ્લી રેસ હતી આબુધાબીની 21મી। સો આ દ્રષ્ટિએ જોઈએ તો લુઇસ હેમિલ્ટન, જેને તમે અહીં જોઈ રહ્યા છો, તે ચેમ્પિયન બનશે, કેમ કે તેઓએ 11 રેસો પોતે જીતી ગયા છે અને આ તેમની જીત એ 6ઠી વાર વર્લ્ડ ચેમ્પિયન બનશે આ જીતના લીધે। સો 21 રેસો થાય છે, તેમાં વોલ્ટની બોટાસ જે મર્સિડીઝના ડ્રાઈવર છે, જે 4 રેસ જીતી છે, જે તમે અહીં જોઈ રહ્યા છો। તે ઉપરાંત મેક્સ વેર્સ્ટપન જે રેડબુલના છે, તેઓ 3 રેસ જીતી છે। ચાર્લ્સ લેક્લેર ફરારીના છે, તે 2 રેસ જીતી છે અને સેબાસ્ટિયન વિટલર તે ફરારીના છે અને બાકીની 11 જીત જે મર્સિડીઝના ડ્રાઈવર છે લુઇસ હેમિલ્ટન, જે તમે અહીં જોઈ રહ્યા છો, જે મોટું નામ છે, તે જીતી ગયા છે, તો તે તમારે યાદ રાખવાનું છે। જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન। વિડીયોને આગળ વધતા પહેલાં મિત્રો, વિડીયો પસંદ આવતો વિડીયોને લાઈક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરશો, જેથી તમને આવા નવા વિડીયો તરત જ નોટિફિકેશન મળી રહે। સો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં સૈયદ મોદી ઇન્ટરનેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ વુમન્સ સિંગલનું ટાઇટલ કોણ જીત્યું છે? સો સૈયદ મોદી ઇન્ટરનેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ વુમન્સનું ટાઇટલ એ કેરોલિના મારિન જીતી ગયા છે। તમે જોઈ રહ્યા છો કેરોલિના મારિનને। સો તાજેતરમાં જ સૈયદ મોદી ઇન્ટરનેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2019નું વુમન્સનું ટાઇટલ્સ એ કેરોલિના મારિન જીતી ગયા છે। સો મારિન એ સ્પેનના ખેલાડી છે, તેઓએ થાઈ ફિટાઈ પોન ચેવાનને હરાવીને ટાઇટલ જીતી ગયા છે। સો થોડુંક રિવિઝન કરીએ તો સૈયદ મોદી ઇન્ટરનેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં મેન્સ સિંગલ ટાઇટલ આપણે જોઈ ગયા છે। સો તેમાં ચીની તાઇપેનના વાંગ જુ વેઈ હવે એ જીત્યા છે અને તે કોને હરાવીને જીત્યા છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે તે આપણા ભારતના સૌરભ વર્માને હરાવીને ટાઇટલ જીત્યા છે, તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તે તમારે યાદ રાખવું જોઈએ। નેક્સ્ટ ક્વેશ્ચન। સો તાજેતરમાં સિનિયર રેસલિંગ નેશનલ ચેમ્પિયનશિપમાં વિનેશ ફોગાટે કયો મેડલ જીત્યો છે? સો વિનેશ ફોગાટ હોય તો તે ગોલ્ડ મેડલ જ હોય, તો તે ગોલ્ડ મેડલ જીત્યા છે મિત્રો, તમે અહીં જોઈ રહ્યા છો ફોગાટને
અહીં તમે જોયો છે વિનાશ ફોગાટની, અને અહીં તેમની સાથે છે તે છે સાક્ષી મલિક. સો તેતરમાં જ પંજાબના જલંધર, ક્યાં? પંજાબના જલંધરમાં યોજાયેલ ઇન્ટરનેશનલ રેસલિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીત્યા છે. તે ઉપરાંત 55 કિલોમાં, કે તે પણ તમારે કેટેગરી યાદ રાખવાની છે, વિનેશ ફોગાટને 55 કિલોમાં જીત્યા છે, અને સાથે સાક્ષી મલિકે 62 કિલોગ્રામની કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીત્યા છે. તે તમારે યાદ રાખવાનું છે. આ બે નામ ખૂબ જ મોટા છે, ખૂબ જ મહત્ત્વના છે, ખૂબ વિશાળ છે, તો તે તમારે યાદ રાખવું જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં કયા દેશને G20 દેશનું અધ્યક્ષ બનાવવામાં આવ્યું છે મિત્રો? સો સાઉદ અરેબિયાને અધ્યક્ષ બનાવવામાં આવ્યું છે G20 સંમેલનનો. સો સાઉદ અરેબિયા જાપાન પછી, આની પહેલાં જાપાન હતું, હવે સાઉદ અરેબિયા એ G20 દેશોનો અધ્યક્ષ બનાવવામાં આવ્યો છે મિત્રો. સો G20 દેશોનો પ્રથમ અરબ દેશ છે સાઉદ અરેબિયા, તે તમારે યાદ રાખવાનું છે. સો આવતા વર્ષે એટલે કે G20 સમિટ સાઉદ અરેબિયાની રાજધાની રિયાદમાં યોજાવાનું છે 2020માં, અને 2019ની સમિટ ક્યાં યોજાઈ હતી? તો જાપાનના ઓસામાં યોજાઈ હતી, તે તમારે યાદ રાખવાનું છે, કારણ કે ત્યારે જાપાન અધ્યક્ષ હતું. સો સાઉદી અરેબિયા યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ કમિટી માટે પસંદગી કરવામાં આવી છે, તે આપણે હાલમાં ચર્ચા કરી ગયા છીએ, તે તમારે યાદ રાખવું. સો G20 સંમેલનમાં ટોટલ 20 નહીં પણ 19 દેશો અને 1 યુનિયન છે, તે તમારે યાદ રાખવાનું છે, અને બાકીની ડિટેલ્સ તમે અહીં જોઈ શકો છો સાઉદ અરેબિયા અને G20 વિશે. સો જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. સો ન્યૂઝ ફટાફટ. સો તાજેતરમાં જ 18મી વિશ્વ પવન ઉર્જા સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો બ્રાઝિલમાં કરવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ તાજેતરમાં મેક્સિકો ઇન્ટરનેશનલ બુક ફેરમાં સામેલ થનાર એશિયાનો પ્રથમ દેશ કયો બન્યો છે? તો ભારત બન્યો છે મિત્રો. ત્યારબાદ છે તાજેતરમાં AI કેટલા એરપોર્ટ પ્રાઇવેટીકરણ કરવાનું ઘોષણા કરી છે, એટલે કે પ્રાઇવેટમાં દઈ દેશે. તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ 6 એરપોર્ટને પ્રાઇવેટીકરણ કરવાની ઘોષણા કરી છે, અને તે પ્રાઇવેટીકરણ તે પ્રાઇવેટ કંપની કઈ છે તે સંભાળશે, તો તે છે અદાણી. ત્યારબાદ છે તાજેતરમાં હજર પ્રક્રિયા ડિજિટલ બનાવવાવાળો પ્રથમ દેશ કયો બન્યો છે? તો તે ભારત જ છે, તે હજર પ્રક્રિયાને ડિજિટલ બનાવશે ઓનલાઈન એપ્લિકેશન થ્રુ, તો તે તમારે યાદ રાખવાનું છે. સો આ છે અગાઉના પરીક્ષામાં પૂછેલા ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો, તો તે આપણે ચર્ચા કરી લઈએ. તે હજી પૂછાઈ શકે છે, રિપીટ થઈ શકે છે. તો ગુજરાતનો કયો જિલ્લો સૌથી ઓછી વસ્તી ધરાવે છે? તો તે તમને ખ્યાલ જ હશે, તે છે ડાંગ. કયો છે? ડાંગ. ત્યારબાદ છે ભારતમાં કયા રાજ્યમાં સાક્ષરતા દર વધારે છે? તો તે પણ તમને ખ્યાલ જ છે, કેરળમાં સૌથી વધારે સાક્ષરતા દર છે, વધારે શિક્ષિત માણસો ત્યાં જ છે. ત્યારબાદ છે વરસાદ માપવા માટે કયો યંત્રનો ઉપયોગ થાય છે? તો હ્યુડોમીટરનો ઉપયોગ થાય છે મિત્રો. ત્યારબાદ છે અલ જઝીરાનું શું છે? તો તે એક કતારનું સમાચાર પત્ર છે મિત્રો. ત્યારબાદ છે મસીરા વાદ્ય કયા નૃત્ય સાથે સંકળાય છે? તો તે થાય છે ધમાલ સાથે, તે તમારે યાદ રાખવાનું છે. સો અગર જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી અમને આવા નવા વિડીયો બનાવવામાં પ્રોત્સાહન મળે. સો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સો હેવ એ નાઇસ ડે.